ત્યાં જાય ત્યાં ભગવાન સિવાય કાંઈ દેખાતું નથી, આંખ મારી ઉઘડે ત્યાં શ્રી ઘનશ્યામ દેખો, ધન્ય મારો જીવન કૃપા એને લેખો. વડતાલ વાસીને આ જ્યાં નજર કરે ત્યાં ભગવાન દેખાય છે. બહુ બ્રહ્માદિક દેવતાઓ ઋષિમુનિઓ તપ કરે કરીને રાફડા થઈ ગયા, એને પણ પરમેશ્વરના દર્શન થતા નથી એવા મહારાજ આજ અનેક સ્વરૂપે વડતાલવાસી ભક્તોને સુખ આપી રહ્યા છે. કેટલાય પાપીઓના પાપ આવા દિવ્ય દર્શનથી બળીને ભસ્મ થયા. કોઈ વૈષ્ણવ, કોઈ શિવ ઉપાસક, કોઈ સૂર્યના ઉપાસક, કોઈ ગણપતિના, કોઈ શક્તિના, કોઈ શ્રાવક, કોઈ મુસલમાન ભગવાન શ્રીહરિ વેદિકા ઉપર બેઠા હોય અને સભામાં જ્યારે આ બધા માણસો દર્શન માટે બેઠા હોય તો ઘડીક સહજાનંદ સ્વામી દેખાય, ઘડીક સૂર્ય રૂપે દેખાય, ઘડી ગણપતિ રૂપે દેખાય, ઘડીક શિવજી રૂપે દેખાય, કોઈને રામ રૂપે, કોઈને શક્તિ રૂપે, પોતાની આરાધ્ય દેવી રૂપે મહારાજ દર્શન આપે છે. લોકો એકબીજાને સત્સંગીઓને પૂછે કે આ સ્વામિનારાયણનું રૂપ કેવું છે, તો જેને જેવું દેખાયું હોય એવું એ લોકો કહે. કોઈ કહે છે કે મને તો ગણપતિ જેવા દુંદાળા દેખાય છે, કોક કહે છે કે મને તો હાથમાં બંસરી લઈને વગાડતા દેખાય છે, કોઈ કે તમારી ભૂલ થાય છે મને તો સારંગ ધનુષ હાથમાં લઈને ધનુષ ચડાવતા હોય એવા દેખાય છે. આવા દિવ્ય દર્શન ભગવાન શ્રીહરિએ વડતાલની પ્રતિષ્ઠામાં બધાને આપ્યા છે અને છેલ્લે તમામ સ્વરૂપને મહારાજે પોતામાં જ્યારે સમાવી લીધા ત્યારે બધાને અતિશય આશ્ચર્ય થયું છે. પોતપોતાના મતમાંથી પ્રીતિ તોડીને પ્રગટ પુરુષોત્તમમાં બધાએ પ્રીતિ જોડી છે. હજારો માણસો મહારાજના આશ્રિત થયા છે. પછી ભગવાન શ્રીહરિ બ્રાહ્મણોને સાથે લઈ અને મંદિર પાસે ગયા અને મંદિરની ચારેય દિશામાં પ્રદક્ષિણા કરીને દૂધની ધારાવળી દીધી. પછી ત્રિઆવૃત્તિ સૂત્રની ત્યાં કીધી, એટલે કે જે કાચું સૂતર હોય જેને જનોય કહેવામાં આવે, મંદિરના ફરતા ત્રણ આટા સૂતરથી આપણે જેમ કાંડું બાંધીએ એમ જે મંદિરની અંદર દેવ પધરાવવાના છે એને પણ મહારાજે બંધનમાં લીધું. આવી રીતે સૂત્રના ત્રણ આટા દીધા. પછી મહારાજે બ્રાહ્મણોને મિષ્ટાન વગેરે આપીને જમાડ્યા, સંતો વગેરેને પણ ભોજન કરાવ્યું છે. દિવસ આખો પૂર્ણ થયો. હવે બીજા દિવસની વાત કરે છે, બીજા દિવસે અગ્નિ વગેરેનું પૂજન કર્યું, પછી સ્નાન મંડપમાં પીઠ ઉપર વિધિ પ્રમાણે કળશનું સ્થાપન કર્યું. એમાં તમામ ઔષધિ, પંચપલ્લવ વગેરે, ગંગાદિક તીર્થોનું આવાહન કર્યું છે અને પછી પૂજન કર્યું. બાજુમાં બીજો યજ્ઞ મંડપ છે તો ત્યાં જ્યારે મૂર્તિઓને ઘડવામાં આવી હોય, સલાટ જ્યારે મૂર્તિ ઘડતા હોય ત્યારે કાંઈ પણ નાના જીવજંતુઓ વગેરે મર્યા હોય, કાંઈ હિંસાદિક જે દોષ લાગ્યા હોય એના નિવારણ માટેનો મહારાજે વિધિ પ્રમાણે હોમ કર્યો. પછી મૂર્તિઓને વિધિ પુરસ્સર પંચામૃતથી સ્નાન કરાવી દેવોને રથમાં બેસાડ્યા. વાજિંત્રોના નાદ અને શંખનાદ થવા લાગ્યા. બ્રાહ્મણો વેદના મંત્રો ઉચ્ચારે છે. પછી શુદ્ધ સ્નાન મંડપે મૂર્તિઓને પધરાવી અને અગાઉ જે જળ કુંભનું પૂજન કરેલું, વરુણદેવનું તીર્થોનું આવાહન કરેલું, એ કુંભના પવિત્ર જળથી મૂર્તિઓને સ્નાન કરાવ્યું. પછી મૂર્તિઓનું પૂજન કરી અને નૈવેદ્ય ધર્યું, પુરુષ સૂક્તથી સ્તુતિ કરી. પછી એ મૂર્તિઓને વળી પાછી રથમાં બેસાડી બ્રાહ્મણોને સાથે રાખી અને મંત્રોચ્ચાર કરતા મંદિરની પ્રદક્ષિણા કરાવી. ત્યાર પછી મહામંડપમાં વેદી ઉપર મૂર્તિઓને લાવ્યા, ત્યાં જુદી જુદી ઢોલણીઓ ઢળાવી, એના ઉપર તળાઈ ઓછાડ વગેરે બિછાવવામાં આવ્યા અને એની ઉપર મૂર્તિને પોડાડીને ઉપર રજાઈ ઓઢાડી. આજુબાજુમાં જળ ભરેલા શાંતિકુંભ, બે પાદુકા, દર્પણ, ભક્ષ, ભોજ્ય, લેય વગેરે વસ્તુ પદાર્થોને મૂકવામાં આવ્યા, ભગવાનને પડાડી દીધા. અનેક પ્રકારના ધાન્યવાસ અનાજ વગેરેમાં રાખવાની મૂર્તિઓની તો બહુ બધી વિધિ થાય. એ નિમિત્તે ભગવાન શ્રીહરિએ હોમ કર્યો. આ તમામ વિધિ નોમને દિવસે કર્યો. પછી દશમને દિવસે અગ્નિ વગેરેનું પૂજન કરીને પડાડેલી મૂર્તિઓને જગાડી. પછી મધ્યમાં વેદી ઉપર સર્વતોભદ્ર મંડળ કરેલું ત્યાં મૂર્તિઓને પધરાવી અને ચાર બાજુ ચાર કુંડો હતા, એ ચારેય કુંડોમાં બ્રાહ્મણોએ અગ્નિમાં હોમ કર્યો. ભગવાન શ્રીહરિએ એમાં ઘી વગેરેની આહુતિ આપી. યજ્ઞ પૂર્ણ થતાં બ્રાહ્મણો સંતો બધાને જમાડીને આનંદ પમાડ્યા. પછી એકાદશીનો દિવસ આવ્યો, તે દિવસે મંગળવાર હતો. અગ્નિદેવનું પૂજન કરીને ત્યાંથી મંદિરની આગળ જે વિપ્રો બેઠેલા ત્યાં આ બ્રાહ્મણોએ 81 ખાનાનો સુયંત્ર રચી અને એમાં 81 જળના ભરેલા કુંભ સ્થાપેલા, કળશ.
એની અંદર તમામ કળશનું પૂજન કરીને તીર્થોનું આવાહન કર્યું અને એ તમામ કળશની ભગવાન શ્રી હરિએ પૂજા કરી અને પછી એ કુંભના નીર વડે દેવાલયનું માર્જન કર્યું. આખા મંદિરમાં ઉપર નીચે બધે એ જળ છાંટી અને મંદિરની શુદ્ધિ કરવામાં આવી, જેને અધિવાસન કર્યું કહેવાય. આવી રીતે ભગવાન શ્રી હરિએ કર્યું અને ત્યાર પછી ભગવાન મંદિર પ્રત્યે જળ છાંટતા છાંટતા એમ બોલ્યા, મહાપ્રભુ મંદિરને કહે છે જહાં લગી સૂર્ય શશી રહે છે તહાં સુધી તું રહેજે અખંડ, પાપો જનો ના હરજે પ્રચંડ. જળ છાંટતા છાંટતા જળ એવા મંદિરને મહારાજ એમ કહે છે કે હે દેવાલય, જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર તપે ત્યાં સુધી અડીખમ રહેજે અને ત્યાં સુધી જીવાત્માઓ તારામાં જે પ્રવેશ કરીને દેવના દર્શન કરે એના પાપને તું બાળજે. આવી રીતે ભગવાન શ્રી હરિએ દેવાલયને કહ્યું છે. આ તમામ દેવાલય માર્જનનો વિધિ પૂર્ણ થયો. હવે પ્રતિષ્ઠાની અંદર સૌ પ્રથમ ધ્વજારોપણનો વિધિ આવે છે, એનું વર્ણન કર્યું છે. એકાદશી મંગળવાર જ્યારે રે ચડાવ્યા શિખર કુંભ ત્યારે રે, એકાદશી મંગળવાર જ્યારે રે ચડાવ્યા શિખર કુંભ ત્યારે રે, કાંચનનું ગડાયું રે સૌથી ઊંચે શિખરે ચડાવ્યું રે, તેણે ઈંડો કાંચનનું ગડાવ્યું રે સૌથી ઊંચે શિખરે ચડાવ્યું રે, એકાદશી અને મંગળવારનો દિવસ આવ્યો. હવે શિખર ઉપર કળશ ચડાવવાના છે, ધજાનું આરોપણ કરવાનું છે, એનો વિધિ ભગવાન શ્રી હરિ કરે છે. પેટલાદના શેઠ વ્રજલાલ, જેને ભગવાન અતિશય વાલા છે, એણે મધ્ય શિખરમાં ચડાવવા માટે સોનાનું ઈંડું બનાવ્યું છે ધ્વજદંડ સહિત અને સૌથી ઊંચે શિખરે મધ્ય શિખરમાં તે ચડાવ્યું ને ત્યાં સરસ પચરંગી ધજા ઉંડ રાજા એટલે દાદા ખાચર ને મહારાજ, હવે જેના ઘરે રહેતા હોય ને દાદા ખાચરની ભક્તિ એવી, મહારાજે દાદા ખાચરના હાથે લક્ષ્મીનારાયણ દેવની ધજા ચડાવડાવી છે વડતાલમાં. મુગટની ઉપર જેમ તોરો શોભે એવી રીતે સરસ મજાના ધ્વજ દંડની ઉપર ધજા શોભી રહી છે. આ ધજાનમાં જરિયાનની બુટ્ટા ક્યાંક વળી ભેગા ક્યાંક વળી છૂટા આવી કારીગરી કરેલી છે. જોનારાને એમ લાગે કે આ ધજા સ્વર્ગમાંથી ઇન્દ્ર લાવ્યો હશે, જાણે ભગવાન શ્રી હરિના વિજય ધજનો વાવટો ફરકતો હોય એવું દેખાય છે. ભવસાગરનો જે ષઢ હોય હોડીનો એવો સુંદર ધ્વજ દંડ શોભી રહ્યો છે અને એ ધજા જ્યારે ચડાવી ત્યારે પવનની લેરખીમાં ધજા ફરકે છે અને લોકોને એમ કહે છે, કલ્યાણ જોતું હોય ને તો અહીં આવો, બીજે ક્યાંય કલ્યાણ નહીં મળે. લ્યો આ ધજા એવું બોલે, જેના મંદિરની ધજા બોલતી હોય એના મંદિરના દેવ બોલે, એમાં તો કાંઈ કહેવાનું હોય જ નહીં. તો આવી રીતે લક્ષ્મીનારાયણ દેવના મધ્ય શિખર ઉપર ધજાનું આરોપણ થયું, ધ્વજદંડ પણ ચડાવવામાં આવ્યા. ત્યાર પછી બીજી ધજા સુરતના ભક્તો લાવ્યા છે, આત્મારામ દરજી. એણે અદ્ભુત કલા કારીગીરી કરીને ઘણોય ખર્ચો કરીને સરસ
ધજા તૈયાર કરેલી ભગવાનને રાજી કરવા માટે ત્રીજી ધજા વડોદરાના હરિભક્તો લાવ્યા છે. હવે વડતાલની અંદર માણસે માણસે સંતો બધા એવી વાતો કરે છે કે દક્ષિણ ડેરામાં ક્યાંય નથી પધરાવ્યું એવું પોતાનું સ્વરૂપ મહારાજ બથમાં લઈ અને હરિકૃષ્ણ પધરાવવાના છે. સંપ્રદાયના આરાધ્ય સર્વોપરી ઈષ્ટ દેવ ગણાશે. આખો સંપ્રદાય એનું જ ધ્યાન અને માનસી પૂજા કરશે. જેણે પ્રગટ ભગવાનના દર્શન નહીં કર્યા હોય એને હરિકૃષ્ણ મહારાજના દર્શન કરતા અહીંયા ઠરીને હિમાળા જેવું થશે. અને આ મૂર્તિ છે એ તો સ્વામિનારાયણ સંપ્રદાયની જીવનદોરી છે. એનો મહિમા દેશ વિદેશમાં વિખ્યાત થશે. દેવતાઓ પણ એ મૂર્તિના દર્શન કરવા માટે આવશે. આવી ચર્ચા બધે થતી એટલે સુરતના હરિભક્તો કે છે દક્ષિણ ડેરે અમે ધજા ચડાવીએ, વડોદરા વાળા કે છે કે અમે ચડાવીએ. બેની વચ્ચે બોલાચાલી થઈ, બંને સંઘ સામસામે આવી ગયા. વડોદરા વાળા કે છે તમે અમને શું સમજો છો, ધજા તો અમારે જ ચડશે ને અમે તો પહેલેથી જ નક્કી કર્યું છે કે દક્ષિણ ડેરા ઉપર અમારી ધજા ચડે. કઈ મૂર્તિ પધરાવવાની ખ્યાલ નહોતો ત્યારથી નક્કી કરેલું છે, માટે તમે અર્થ મૂકી દો. સુરતી કે છે અમે સુરતથી આવ્યા અને ધજા બલી લાવ્યા. અમે અર્થ મૂકતા હશું દક્ષિણ ડેરે તો અમારી જ ધજા ચડશે. પછી તો સામસામે ચર્ચા ચર્ચી થવા માંડી. સુરતવાસી ભક્તો વડોદરા વાળાને કે તમારે ઝૂકવું ઝૂકજો, બાકી સુરતી લાલા કોઈને ઝૂકે નહીં. અને હે વડોદરા વાસી ભક્તો, તમને ખબર નહીં હોય અમારે એક વખત સુરતમાં અન્નકૂટનો ઉત્સવ આવેલો, તે માર્કેટમાં શાકભાજી લેવા ગયા. ઠાકોરજીએ પ્રસાદીના લાલજી આપ્યા હતા ને એને અન્નકૂટ થતો. હવે શાકભાજી લેવા ગયા તો સુરતી પાપડી બહુ વખણાય. હવે એમાં કોઈ વૈષ્ણવ એને પણ લાલજીનો અન્નકૂટ બનાવવાનો હોય તો એક બાજુથી વૈષ્ણવ ભક્ત આવ્યો ને એક બાજુથી સ્વામિનારાયણના સત્સંગે માર્કેટમાં પાપડી લેવા ગયા. હવે પાપડી હતી 500 ગ્રામ, હવે એનું શાક તો એક કટોરો માંડ થાય. હવે એ વખતે એકાનાની બે આનાની કિલો પાપડી મળતી હોય. પછી તો ચર્ચા ચર્ચી થઈ. સુરતના ભક્તો કહે છે કે પેલો વૈષ્ણવ કહે છે 50 પૈસામાં મને આપી દે, ત્યારે આ લોકો કે અમે એમ કીધું કે 1 રૂપિયામાં મને આપી દે. અને ચડા ચડી કરતા વૈષ્ણવોને હરાવીને છેવટે 50 રૂપિયાની 250 પાપડી અમે લઈને લાલજીને અન્નકૂટ ધર્યો. તમને ચડાવવા દેતા શું ધજા? આવી બોલાચાલી થઈ. ભગવાન શ્રી હરિને સમાચાર મળ્યા કે મારે તો બે ભક્ત ડાબી જમણી આંખ જેવા છે, કેમ કરવું? બ્રહ્માનંદ સ્વામીને મહારાજે કહ્યું કે તમે એક કામ કરો અને બંને ભક્તોને તમે સમજાવો. સ્વામીએ સમજાવ્યા પણ એકે નમતું મૂક્યું નહીં કે ધજા તો અમારી ચડે. સુરતવાળાને ચડાવવી હોય તો ઉત્તર ડેરે ચડાવે, સુરતવાળા કે તમે ઉત્તર ડેરે ચડાવો. હવે આવી બોલાચાલી થઈને કાંઈ મેળ પડ્યો નહીં. બ્રહ્માનંદ સ્વામી આવીને કહે છે કે મહારાજ બે બહુ કડક છે, એકે ઝૂકતા નથી. મહારાજ કે સુરતવાસી ભક્તો બહુ સમજદાર છે, માટે તમે એને એમ કહેજો કે જો તમે વડોદરા વાળાને દક્ષિણ ડેરે ધજા ચડાવવા દો તો એમાં કઈ તમે ઉણા ઉતરવાના નથી. કારણ કે દક્ષિણ ડેરામાં રાધા કૃષ્ણ દેવની બાજુમાં હરિકૃષ્ણ મહારાજ એ અમારું સ્વરૂપ છે, તો ઉત્તર ડેરામાં ધર્મ ભક્તિની બાજુમાં વાસુદેવ એ અમારું બાળ સ્વરૂપ છે, માટે એ મૂર્તિ પણ અમારી જ છે. માટે જો તમે વડોદરા વાળાને દક્ષિણ ડેરે ધજા ચડાવવા દો તો તમે જે માગો તે મહારાજ આપે. બ્રહ્માનંદ સ્વામી કહે છે કે કઈ બીજું માગે મહારાજ કે જે માગશે એ અમે આપશું. પછી બ્રહ્માનંદ સ્વામી આવી સુરતવાસી ભક્તોને એક બાજુ બોલાવીને કીધું કે તમે ડાયા છો, સમજદાર છો, માટે તમે માનો. બે બાજુ ભગવાનની સર્વોપરી મૂર્તિ જ પધરાવવાની છે. વડોદરા વાળાએ ઘણા સમયથી નિર્ણય કરેલો તો એને તમે ધજા ચડાવવા દો, તમે ઉત્તર ડેરે ચડાવો. અને ભગવાન શ્રી હરિએ કીધું છે કે તમે જે માગશો એ અમે આપશું. એટલે સુરતના ભક્તોને એમ થયું કે હવે ભગવાનની ઈચ્છા વડોદરા વાળાને ચડાવવા દેવાની છે તો આપણે હઠ શું કરવી. એટલે સુરતના હરિભક્તો કહે છે કે સ્વામી પ્રતિષ્ઠા પત્યા પછી મહારાજ જો સુરત પધારે અને ત્યાં અઠવાડિયું રોકાય અને આખા સૂર્યપુર શહેરને જો પાવન કરે તો અમે ધજા ચડાવવા દઈએ. મહારાજને આવીને વાત કરી. મહારાજ કે કાંઈ વાંધો નહીં, પધારશું સુરત, પણ ધજા ચડાવવાની વ્યવસ્થા કરો. એટલે પછી સુરતવાસી ભક્તોએ ઉત્તર ડેરે ધજા ચડાવવાનું નક્કી કર્યું અને વડોદરાવાસી ભક્તોએ સરસ મજાની જે ધજા
लक्ष्मीनारायण हरिकृष्ण महाराज वृंदावन विहारी ना शिखर पर चढ़ावानो नक्की थयो। हवे धजा कोई पण लावी होय तो जे धजा लावे बोला जाजो खर्चो कर्यो होय के शिखर पर चढ़ी सके एवं तो होय नहीं, चढ़वानो तो बीजाने ज होय। हवे आ बाजू उमरेठ ना रूपराम ठाकर आवेला छे, वडोदरा वाळानी धजा अने सूरत वाळानी धजा एने आपवामां आवी, एने हाथ में धजा लीधी, भगवान श्री रेने प्रणाम करीने कहे छे कि महाराज हूँ शिखर उपर जाय अने तमारो विजयनो वावटो फरकावुं छुं। महाराज बहु राजी थया। त्यारे रूपराम ठाकोर कहे छे कि महाराज एक वस्तु मांगू देशो। महाराज के जे जोईए ते मांगी लो। तो के मैं आ धजा हाथ में लीधी ने पछी संकल्प कर्यो छे के कायम ने माटे हूँ जीवतो रहूं त्यां सुधी हूँ अने पछी मारी वंश परंपरा में दर वक्ते अमारा ज वारसदारो आ डेरा उपर धजा चढ़ावे एवो मने वर आपो, क्यारे हूँ भूल नहीं करूँ, दर वर्षे कार्तिक महीना ने बारसे आवी नैया हाजर थई जाईश। पण लक्ष्मीनारायण देव हरिकृष्ण महाराज अने धर्म भक्ति ना शिखर उपर हूँ ज धजा चढ़ावु एवो मने वर आपो। महाराज बहु राजी थया। महाराज के कई वांधो नहीं, तमे दर वक्ते आवीने धजा चढ़ावजो। पछी हनुमानजी गणपति बधाना शिखर उपर धजा आरोपण आ रूपराम ठाकोरे पोते कर्यु छे। हवे मंदिरनी वात करे छे, हरिवर जळ हाथ माही लीधो अर्पण मंदिर देव अर्थ कीधो। महाराजे हाथ में जल लीधो अने जल लई अने संकल्प मूक्यो के आ मंदिर लक्ष्मीनारायण देव ने हूँ कृष्णार्पण करू छू, सत्संग ने अर्पण करू छू, आवो संकल्प मूकी ध्वजा चढ़ाया, कलश चढ़ाया पछी भगवान श्री हरिए जल नीचे मूक्यू छे। आवी रीते ध्वजारोपण करी बपोर पछी थोड़ी वार ज्ञान वार्ता बीजा जे आवता होय एना स्वागत सन्मान में आखो दिवस पूर्ण थयो। हवे कार्तिक सुद बारसनो दिवस आव्यो, जे प्रतिष्ठानो शुभ दिवस कहेवाय छे। भगवान श्री हरिए वहला उठी नित्य क्रियाथी परवारी अने महाराज यज्ञमां बिराज्या, प्रतिष्ठा अने होम करायो तथा जे कंई आगला दिवसना यज्ञमां जप पाठ आहुतिओ वगैरे अपाई होय एनो दशांश होम पण भगवान श्री हरिए करायो। मंदिरनी आठेય दिशामां कुंड बनावामां आवेला, ए तमाम कुंडमां अग्निने प्रज्वलित करवामां आव्यो, એમાં જવ તલ ઘી વગેરે હોમાયા। પછી બ્રાહ્મણોની સાથે મહારાજે મૂર્તિઓનો ધારુ તળાવના જળથી અભિષેક કર્યો। ભગવાન શ્રી હરિએ મૂર્તિઓનું પૂજન કર્યું, લલાટમાં ચંદન વગેરેની અર્ચા કરી, ચાંદલા વગેરે કર્યા અને મૂર્તિઓને સરસ મજાના શૃંગાર ધરાવવામાં આવ્યા। પછી ભગવાને મૂર્તિઓને રથમાં બેસાડી અને રથને આગળ કર્યો, ચારે બાજુ વેદિયા વિપ્રો મંત્રોનું ગાન કરતા કરતા ચાલે છે અને પાછળ ભગવાન શ્રી હરિ ચાલી રહ્યા છે। રથમાં મૂર્તિઓને બેસાડી અને મંદિરની પ્રદક્ષિણા કરી પછી પૂર્વ દ્વારે આવ્યા, ત્યાં હરિભક્તો એ દરવાજાની અંદર ફૂલહાર વગેરેની છાપ અબીલ ગુલાલ વગેરે લઈ અને મૂર્તિઓનું સ્વાગત કરવા માટે ઉભેલા। મૂર્તિઓને મંદિરના પગથિયા જ્યાં ચડાવવામાં આવ્યા, દ્વારમાં જ્યાં પ્રવેશ કરે એ જ વખતે તમામ ભક્તોએ મૂર્તિઓનું ભવ્ય સ્વાગત કરી, પુષ્પની માળાઓ વગેરે પહેરાવી અને ભગવાનના વધામણા કર્યા છે અને ત્યાર પછી પોતપોતાના સ્થાને ભગવાન શ્રી હરિ મૂર્તિનું હવે સ્થાપન કરે છે। પવિત્ર કાર્તિક શુક્લ બારસનો દિવસ છે, બુધવાર ભાદ્રપદ્ર નક્ષત્ર છે, ધન લગ્નમાં સર્વાવતારી ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુએ અનંત જીવાત્માઓના કલ્યાણને માટે આત્યંતિક મોક્ષનો ધોરીમાર્ગ કાયમને માટે ચાલુ રહે એ હેતુથી પ્રથમ લક્ષ્મીનારાયણ દેવની જે મૂર્તિ એને બાથમાં લઈ અને મધ્યખંડની અંદર સ્થાપન કરી છે। બોલો લક્ષ્મીનારાયણ દેવની જય। વિવિધ પ્રકારના વાજા વાગે છે, દેવતાઓના વિમાનોથી આકાશ છવાઈ ગયું છે, નંદનવનના પુષ્પો વરસાવે છે, અપ્સરાઓ નૃત્ય કરે છે, ગાંધર્વો ગાન ગાય છે, આજ વડતાલની ધરતી ઉપર અબીલ ગુલાલ અને પુષ્પના ઢગલે ઢગલા થયા છે, વિવિધ પ્રકારની નોબત નગારા ઢોલ ત્રાંસા ભેર ભૂંગળ શરણાઈ ત્રુય શંખ ઘંટ તાલ મૃદંગ વગેરે ગગનની અંદર ગાજી રહ્યા છે, બહાર બંદૂકોના બહાર થાય છે, આકાશ નિર્મળ બન્યો છે,
શીતળ સુગંધી અને મંદ વાયુ વાવા લાગ્યો છે। સમગ્ર સ્થાવર જંગમ પૃથ્વી જાણે આનંદથી આજ પ્રફુલ્લિત બની છે। ભગવાન શ્રી હરિએ ત્યાંથી ઉત્તર ડેરામાં જઈ અને પોતાના માતા પિતા સહિત પોતાનું જે બાળ સ્વરૂપ એવા વાસુદેવ નારાયણની જે મૂર્તિ એને પણ બથમાં લઈને પધરાવી છે। ભક્તોએ જય જયકાર કર્યા છે। બોલો ધર્મ ભક્તિ વાસુદેવની જય। સ્વામિનારાયણ ભગવાનની જય। ત્યાર પછી મહારાજ દક્ષિણ ડેરામાં પધાર્યા। વૃંદાવન વિહારીની સાથે અજોડ એવું સ્વસ્વરૂપ જે હરિકૃષ્ણ મહારાજ એની મૂર્તિને જ્યારે મહારાજે બાથમાં લીધી અને ભગવાનના સ્વરૂપમાંથી દિવ્ય તેજના કિરણો નીકળ્યા છે। મહારાજે મૂર્તિને ઉઠાવી અને તેજના ઘાટા શેરડાઓની વચ્ચે આખું મંદિર જ્યારે તેજ તેજથી ભરાઈ ગયું એવા સમયમાં ભગવાને વૃંદાવન વિહારીની બાજુમાં પોતાની ધાતુ પ્રતિમા હરિકૃષ્ણ મહારાજનું સ્વરૂપ પધરાયું છે। બોલો હરિકૃષ્ણ મહારાજ જની જય। વૃંદાવન વિહારી લાલની જય। આવી રીતે ત્રણેય ખંડમાં મૂર્તિઓની સ્થાપના કરી ત્યાર પછી દરવાજામાં બે બાજુ સુંદર શિખરો બનાવી વેદિકા તૈયાર કરવામાં આવી છે। એમાં હનુમાનજી મહારાજ અને ગણપતિજીની ભગવાને સ્થાપના કરી લક્ષ્મીનારાયણ દેવની સામે આજુબાજુમાં જ્યાં જ્યાં સિંહાસનો તૈયાર કરેલા ત્યાં ત્યાં ભગવાને તમામ મચ્છકચ્છાદિક જે અવતાર એની મૂર્તિઓ પણ ભગવાન શ્રી હરિએ પોતે પધરાવી છે। અને ત્યાર પછી સુવર્ણની આરતી હાથમાં લઈ અને એક સાથે તમામ મૂર્તિઓની અનેક સ્વરૂપને ધારણ કરી અને મહારાજે આરતી ઉતારી છે। અને જ્યારે મહારાજે આરતીનો આટો લીધો તમામ મૂર્તિમાંથી દિવ્ય તેજના ધોધ વહેવા માંડ્યા અને તમામ તેજ ભગવાન શ્રી હરિના સ્વરૂપની અંદર આવિર્ભાવ પામ્યું છે। ચારેય બાજુ જય જયકાર થયો છે। અબીલ ગુલાલ વગેરેની છોળો ઉડે છે। જોબન પગી કુબેરભાઈ વગેરે ધોબલે ને ધોબલે આજ સાકર વેચે છે। કોઈને આજ આનંદ સમાતો નથી। પ્રતિષ્ઠામાં ઉડે રે ગુલાલ પ્રતિષ્ઠા લક્ષ્મી નારાયણની। પ્રતિષ્ઠામાં ઉડે રે ગુલાલ પ્રતિષ્ઠા લક્ષ્મી નારાયણની। વિધ વિધવા જાવા ગે રૂણ વિધ વિધવા જાવા ગે રૂણ સમયની શોભય પાર પ્રતિષ્ઠા લક્ષ્મી નારાયણની। સમયની શોભા પાર પ્રતિષ્ઠા લક્ષ્મી નારાયણની। હરિ ભક્તો નિત્યા ભીડ ભરાણી હરિ ભક્તો નિત્યા ભીડ ભરાણી। લાલ લાલ ઉડે રે ગુલાલ પ્રતિષ્ઠા લક્ષ્મી નારાયણની। લાલ લાલ ઉડે રે ગુલાલ પ્રતિષ્ઠા લક્ષ્મી નારાયણની। મધ્ય મંદિર માં લક્ષ્મીજી સાંગે મધ્ય મંદિર માં લક્ષ્મીજી સાંગે નારાયણ તેજ અંબાર પ્રતિષ્ઠા લક્ષ્મી નારાયણની। નારાયણ તેજ અંબાર પ્રતિષ્ઠા લક્ષ્મી નારાયણની। આજ પ્રતિષ્ઠા માં ઉડે રે ગુલાલ પ્રતિષ્ઠા લક્ષ્મી નારાયણની। પ્રતિષ્ઠા માં ઉડે રે ગુલાલ પ્રતિષ્ઠા લક્ષ્મી નારાયણની। ઉત્તર ડેરે ધર્મ ને ભક્તિ ઉત્તર વાસુદેવ સાર પ્રતિષ્ઠા લક્ષ્મી નારાયણની। સાથે છે વાસુદેવ સાર પ્રતિષ્ઠા લક્ષ્મી નારાયણની। પ્રતિષ્ઠામાં ઉડે રે ગુલાલ પ્રતિષ્ઠા